હાય ફ્રેન્ડ્સ, હું છું જિજ્ઞાસા અને મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી અને ટ્રેડિશનલ મરાઠી સ્નેકની રેસિપી લઈને આવી છું. એનું નામ છે કોથંબીર વડી. આ માટે આપણે જોઈશે 1 કપ બેસન, 2 ટેબલસ્પૂન જેવો ચોખાનો લોટ લીધો છે, 1/2 કપ મેં દહીં લીધું છે, ડુંગળી ચોપ કરેલી લીધી છે ઝીણી, રાઈ, અજમો, આદુ મરચાં લસણની પેસ્ટ છે, હળદર, મીઠું અને ખૂબ બધી ઝીણી સુધારેલી કોથમીર છે અને પાણી લીધું છે. કોથમીર આપણે ધોઈને સરસ ઝીણી સુધારીને લેવાની છે. હવે તમે જુઓ ફ્રેન્ડ્સ, આ બધી સામગ્રી એક મોટા મિક્સિંગ બોલમાં, સૌ પ્રથમ હું ચણાનો લોટ એટલે કે બેસન 1 કપ જેવું નાખીશ. ત્યારબાદ હું તેમાં ચોખાનો લોટ 2 ટેબલસ્પૂન જેવો મેં લીધો છે, ત્યારબાદ 1/2 કપ મેં દહીં નાખી દીધું છે. હવે આદુ મરચાં લસણની મેં પેસ્ટ નાખી, ત્યારબાદ મેં મીઠું નાખી દીધું છે. હવે આ બધાને મેં પ્રોપર રીતે મિક્સ કરવાનું છે. આપણે એક બેટર જેવું બનાવવાનું છે, તો જોઈતા પ્રમાણમાં થોડું થોડું પાણી નાખીને આપણે એક ખીરા જેવું બેટર આપણે તૈયાર કરીશું, જેવું આપણે પુડલામાં કરીએ છીએ એ રીતનું. આ બેટર રેડી કરીને આપણે એને એક બાજુ સાઈડ પર રાખી દઈશું. ત્યારબાદ એક કઢાઈમાં મેં 2 ટેબલસ્પૂન જેવું તેલ લીધું છે. હવે તેમાં મેં રાઈ નાખી દીધી છે. રાઈ નાખ્યા બાદ તત્રે એટલે આપણે તેમાં અજમો નાખીશું. અજમાનું સરસ ફ્લેવર આવે, સુગંધ આવે. ત્યારબાદ આપણે એમાં આપણી ઝીણી ચોપ કરેલી જે ડુંગળી લીધી છે તે નાખી દઈશું. ડુંગળીને આપણે શેકવાની છે, એને જાજી બધી લાલ કરવાની નથી, ફક્ત સેજ શેકાય, બહુ જ કડક નથી કરવાની, સોફ્ટ રેવી જ રાખવાની છે. હવે ત્યારબાદ આપણે તેમાં જે બેટર તૈયાર કર્યું હતું એ નાખી દઈશું અને બધું બરાબર હલાવીને મિક્સ કરીશું. થોડી હળદર આપણે ત્યારે એમનામાં નાખી દઈશું અને બધું હલાવીશું. આપણે ગેસ મીડિયમ રાખીશું અને બધું આમ સરખું ચડી જાય ત્યારબાદ આપણે તેમાં કોથમીર નાખી દઈશું. હવે એક ટ્રે મેં આપણે મેં તેલથી ગ્રીસ કરીને એમાં એ જે મિક્સચર હતું તે ઠાળી દીધું છે. તમે જોઈ શકો છો આ રીતે મેં ટ્રેમાં બધું ઠાળી દીધું છે. સરસ ઠળી જાય પછી આપણે એને તેમાંથી કાઢી લેવાની છે અને એના પીસ પાડી લેવાના છે. આ એક ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી જે છે બ્રેકફાસ્ટ રેસીપી છે. સ્નેક ટાઈપની તમે યુઝ કરી શકો છો. કોઈ ગેસ્ટ આવે ત્યારે એ પહેલાં તમે પીસ પાડીને રાખી શકો છો અને ત્યાર પછી સર્વ કરતી વખતે તેને ફ્રાય કરી શકો છો. ત્યારબાદ તમે જુઓ આ પીસ મેં ફ્રાય કરી લીધા છે. એને ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરવાના છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ક્રન્ચી લાગે છે અને હેલ્ધી પણ એટલી જ છે. તમે જોઈ શકો છો હવે એકદમ ગોલ્ડન સરસ કલર એમાં આવી ગયો છે. તો આ સ્ટેજ પર આપણે એને આવી રીતે કાઢી લઈશું. તમે જુઓ ફ્રેન્ડ્સ, એ ખૂબ જ એનો દેખાવ સુંદર લાગી રહ્યો છે. તો આપણી કોથંબીર વાળી સર્વ કરવા માટે બિલકુલ રેડી છે. મેં અહીંયા ગ્રીન ચટણી, કેચઅપ અને ચીઝ ડીપ સાથે તેને સર્વ કરી છે. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમી હોય ચોક્કસથી લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. બાય બાય.